नमस्कार विद्यार्थी मित्रों, हूँ छूँ जयेश शिवराणी। स्वागत है तमारू मैथमेटिक्स दुनिया में। लास्ट लैक्चर अंदर आप निश्चायक अंदर खूबज अगत्यन एवं स्वाध्याय 4.2 शुरू करेलू थूँ, जेनी अंदर निश्चायक गुणधर्मों उपयोग कर आप दाखलाओ शुरू करेला था। अत्यारे एज स्वाध्याय अंदर बाकी है, त्या आग वीए। प्रश्न 6 पछीना दाखलाओ माटे आपणे कीधेलू छे के निश्चायकना गुणधर्मोनो उपयोग करी जे विधान आपेलू छे ए साचुं छे एम दर्शावो। तो अहींया आपणे सूचनानी अंदर क्यांय एवुं नथी कीधुं के विस्तरण कर्या वगर, तो थोड़ू घणुं सादुरूप आप्या पछी जरूर जणाय त्यां विस्तरण करी शकाशे, बराबर छे। चालो तो पहला दाखलानी अंदर आपणे आपेलू छे 0a-b माइनस ए जीरो माइनस सी बी सी जीरो। हवे जो अहीं ध्यान आपीए तो अग्र विकर्णनी अंदर जे घटको छे ए बधाज जीरो, एटले आपणने सौथी पहेली कई वस्तु याद आवे, विषमित श्रेणीक। विषमित श्रेणीकनी अंदर घटको केवी रीते गोठवायेला होय छे मैं कीधेलू तुं के हवे आपणने जोईने ख्याल आवी जवो जोईए। पहली हार अने पहला स्तंभना घटक परस्पर विरोधी, बीजी हार बीजा स्तंभना घटक परस्पर विरोधी, त्रीजी हार अने त्रीजा स्तंभना घटक पण परस्पर विरोधी। तो अहींया जोईए, पहली हार 0a-b, पहलो स्तंभ 0-a b, एज प्रमाणे बीजी हार अने बीजा स्तंभना घटक परस्पर विरोधी, त्रीजी हार अने त्रीजा स्तंभना घटक पण परस्पर विरोधी। आपणे एक नोंध करीने लखेलू हतुं के विषमित श्रेणीक ज्यारे अयुग्म कक्षानो होय त्यारे निश्चायकनुं मूल्य हंमेशा केवुं मळे छे, झीरो। तो ज्यारे विषमित श्रेणीक माटे आ प्रकारनी वस्तु साबित करवानी होय छे त्यारे आपणे एक ચોક્કસ રીત ફોલો કરીશું। चलो डाबी बाजू आपने आपेलू छे जे निश्चायक छे अने आपणे हाल पूरतो कही दईए छीए डेल्टा, के एनी अंदर घटक छे 0a-b माइनस ए जीरो माइनस सी बी सी जीरो। आने आपणे कही दईए छीए परिणाम 1। आपणे सौथी पहला गुणधर्मनी अंदर जोई गया के दरेक हारने अनुरूप स्तंभमां फेरवीए, RI to CI प्रक्रिया करीए तो निश्चायकनुं मूल्य बदलातुं नथी। तो अहींया सौथी पहला स्टेपनी अंदर RI to CI प्रक्रिया आपणे करीए छीए, दरेके दरेक हारने अनुरूप स्तंभमां फेरवीए, 0a-b माइनस ए जीरो माइनस सी, सॉरी आपणे दरेक हार ने अनुरूप स्तंभ में फेरवानी छे, एटले 0a-b पहली हार छे जसे पहला स्तंभ में, बीजी हार माइनस ए जीरो माइनस सी जसे बीजा स्तंभ में, त्रीजी हार बी सी जीरो आ जसे त्रीजा स्तंभ में। हवे दरेके दरेक हार माथी हूँ माइनस कॉमन लऊं छूं। आपणे जोई गया के कोईपण हार के कोईपण स्तंभ माथी कहीं सामान्य लेवू हसे तो सामान्य लई शकाशे, बारे गुणाकारनी अंदर आवी जशे। तो हवे हूँ पहली हार माथी माइनस वन कॉमन लऊं छूं, बीजी हार माथी माइनस वन कॉमन लऊं छूं, त्रीजी हार माथी पण माइनस वन कॉमन लऊं छूं। हवे माइनस एक छे एने अंशमां लखीए के छेदमां कोई फरक पड़शे नहीं, सामान्य रीते आपणे बे सामान्य लेता होईए तो एकना छेदमां बे लखीए, पण माइनस एक वडे गुणीए छीए अने माइनस एक वडे भागीए छीए, बंने प्रक्रिया एक ज थवानी छे, बराबर छे। चलो तो डेल्टा बराबर शुं मळशे, त्रणे हार माथी हूँ माइनस कॉमन लऊं छूं, माइनस एक माइनस एक माइनस एक त्रण वखत आवे छे एटले माइनस एक नो घन। पहली हार माथी माइनस कॉमन लई लईए, दरेके दरेक घटकनी निशानी बदलाय, अहींया बीजी हार माथी माइनस कॉमन लई लीधा, अहींया पण निशानी बदलाय, त्रीजी हार माथी कॉमन लई लीधा, त्रीजी हार माथी पण निशानी बदलाय। तो डेल्टा बराबर माइनस एक नो घन एटले के माइनस वन, एटले निशानी माइनस नी। हवे विद्यार्थी मित्रों ध्यान थी जोईए तो 0a-b माइनस ए जीरो माइनस सी बी सी जीरो आ मने शू मळी गयुं, डेल्टा ज। समीकरण एक पर थी आपणे लखी दईए तो आ शू थई गयुं, डेल्टा।
माइनस डेल्टा छे आ बाजू लई लईए तो शू थई जशे डेल्टा प्लस डेल्टा टू डेल्टा इज इक्वल्स टू जीरो एटले के डेल्टा इज इक्वल्स टू जीरो जे आपणे साबित करवानुं छे बराबर छे। तो ज्यारे ज्यारे विसंमित श्रेणीक आपेलो छे बराबर छे एटले आपणे तो निश्चायक आपेलो हशे पण ए घटक जे छे विसंमित श्रेणीक जेवा हशे त्यारे सौथी पहेला आपणे RI टू CI प्रक्रिया करीशुं पछी दरेके दरेक हारमांथी माइनस कॉमन लई लईशुं પછી ઓટોમેટિકલી આ સ્ટેપ આવી જશે બરાબર છે। ચાલો એનાથી આગળ વધીએ। સાતમા દાખલાની અંદર આપણને પહેલી હારમાં ઘટક આપેલા છે માઇનસ એ સ્ક્વેર એ બી એ સી, બીજી હારમાં છે એ બી માઇનસ બી સ્ક્વેર બી સી, ત્રીજી હારમાં ઘટક છે એ સી બી સી માઇનસ સી સ્ક્વેર। કિંમત આની 4a² b² c² જેટલી સાબિત કરવાની છે। જગ્યા બચાવવા માટે હું ડાબી બાજુ આ શ્રેણીક આખે આખો લખવા બેસતો નથી, સીધી પ્રક્રિયા શરૂ કરી દઉં છું। તમે જ્યારે ગણો છો ત્યારે ડાબી બાજુ અમે શ્રેણીક જે નિશ્ચાયક જે છે એ પહેલાં લખીશું પછી દાખલાની શરૂઆત કરીશું બરાબર છે। ચાલો તો હવે મારે સાબિત કરવાનું છે કે આની કિંમત 4a² b² c² જેટલી છે। તો આપણે પ્રયત્ન એવો કરીશું કે એ જ્યાંથી કોમન મળતા હોય, બી જ્યાંથી કોમન મળતા હોય, સી જ્યાંથી કોમન મળતા હોય ત્યાંથી લઈ લઈએ તો એટલું સાદુરૂપ ઓછું આપવું પડે બરાબર છે। તો અત્યારે પહેલી હારને ધ્યાનથી જોઈએ તો દરેકે દરેકની અંદર એ છે તો એ સામાન્ય લઈએ છીએ, એ વડે ભાગીએ છીએ। બીજી હારમાં જોઈએ તો દરેકે દરેક ઘટક છે એમાં બી સામાન્ય મળે છે તો ત્યાં બી વડે ભાગી દઈએ, બીને બારે કોમન લઈ લઈએ। ત્રીજી હારની અંદર એ જ પ્રમાણે સી સામાન્ય મળે છે। ચાલો તો ડાબી બાજુ જે છે એને આપણે ડેલ્ટા કહી દઈએ, ચાલો એ કોમન લઈ લીધા, બી કોમન લઈ લીધા, સી કોમન લઈ લીધા, એને આપણે આગળ ગુણાકારની અંદર લખી શકીશું। ચાલો તો હવે માઇનસ એ સ્ક્વેરમાંથી એ કોમન ગયા એટલે માઇનસ એ, એ અને બી ગુણાકારની અંદર છે એમાંથી એ કોમન લઈ લીધા એટલે બાકી રહેશે બી, એ અને સીમાંથી એ કોમન બાકી રહેશે સી। એ જ રીતે અહીંયાથી બી કોમન લીધા પછી આપણી પાસે બાકી રહેશે એ માઇનસ બી સી બરાબર છે। પછી ત્રીજી હાર જે છે એમાંથી કોમન લઈએ આપણે સી તો બાકી રહેશે એ બી માઇનસ સી। હવે ધ્યાનથી જોઈએ, જો પહેલા સ્તંભમાંથી એ કોમન મળે છે, બીજા સ્તંભમાંથી બી કોમન મળે છે, ત્રીજા સ્તંભમાંથી સી કોમન મળે છે તો એને કોમન લઈ લઈએ। તો હાલ સ્તંભમાં પ્રક્રિયા કરીએ છીએ, પહેલા સ્તંભમાં એ સામાન્ય એટલે કે દરેક ઘટકને એ વડે ભાગીએ છીએ, એ જ પ્રમાણે બીજા સ્તંભમાંથી બી કોમન, ત્રીજા સ્તંભમાંથી સી કોમન, એ બી સી એક વખત તો છે જ, બીજી વખત એ બી સી સાથે ગુણાશે એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર થઈ જશે, બાકી શું રહેશે માઇનસ વન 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 માઇનસ વન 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 માઇનસ વન। જો હવે સાદુરૂપ આપવું હોય તો ડાયરેક્ટ હવે વિસ્તરણ કરી દઈએ તો પણ ચાલે, વધારે કંઈ સાદુરૂપ આપવું હોય તો પહેલી અને બીજી હારને જોઈએ, જો સરવાળો કરી દઈએ તો આ બંનેનો સરવાળો ઝીરો, આ બંનેનો સરવાળો પણ ઝીરો, ઝીરો ઘણી બધી જગ્યાએ ગોઠવાય છે। આ બંનેનો સરવાળો કરીએ તો બે, આ બંનેનો સરવાળો ઝીરો, આ બંનેનો સરવાળો ઝીરો, તો ઝીરો ગોઠવવા હોય તો ગોઠવી શકાય, બાકી અહીંયાથી હવે વિસ્તરણ કરી દઈએ તો ચાલે। એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર ગોઠવાઈ ગયા એટલે બાકી શું રહ્યા ચાર, આ નિશ્ચાયકનું વિસ્તરણ કરતાં આપણને કિંમત ચાર જેટલી મળતી હોવી જોઈએ। તો વિસ્તરણ કરી દઈએ, એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર એઝ ઇટ ઇઝ, ગુણાકારની અંદર લખીએ તો માઇનસ વન, માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે કે પ્લસ એક, માઇનસ એક ગુણ્યા એક એટલે કે એક બરાબર છે, પ્લસ એક ત્યાં નિશાની બદલાશે, પહેલી હાર બીજો સ્તંભ દૂર કરી દઈએ, એક ગુણ્યા માઇનસ એક માઇનસ એક ગુણ્યા એક પ્લસ છેલ્લે એક જે છે એમના એમ જ પહેલી હાર ત્રીજો સ્તંભ દૂર કરીએ, એક ગુણ્યા એક માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે કે માઇનસ એક, તો માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર, માઇનસ એક ગુણાકારની અંદર ઝીરો, માઇનસ એક ગુણાકારની અંદર માઇનસ બે,
एक गुणाकार नी अंदर बे आ जीरो थई जशे लखीए न लखीए कोई फरक नहीं पड़े माइनस एक गुण्या माइनस बे प्लस बे एक गुण्या बे एटले के बे बे वत्ता बे चार तो फोर ए स्क्वेर बी स्क्वेर सी स्क्वेर इवन अहीं पण जो आ बने हार ने उमेरी दईए तो बे जग्याए जीरो गोठवाई जाए छे अने पछी विस्तरण करी दो तो पण चाले अहीं जरूरी नथी के दाखला मैं गण्या एनी एज रीते गणवा एनाथी आगळ वधीए खूब ज अगत्यना दाखलाओं में एक आने एक परिणाम तरीके पण आपणे याद राखीशुं जे डबलईनी अंदर खूब ज अगत्यनुं परिणाम पहली हार में आपने आपेला छे वन सॉरी पहला स्तंभ नी अंदर आपने आपेला छे वन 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 बीजा स्तंभ नी अंदर आपेला छे ए बी सी तीजा स्तंभ नी अंदर आपेला छे ए स्क्वेर बी स्क्वेर सी स्क्वेर साबित करवानुं छे के आनुं विस्तरण ए माइनस बी बी माइनस सी सी माइनस ए जेटलुं छे तो जारे पण आपणने कोईपण हार के कोईपण स्तंभ नी अंदर घटक सरखा मळे छे तो एवा संजोगोनी अंदर आपणे बे स्थान उपर जीरो गोठवी शकीशुं दाखला तरीके अहींया पहला स्तंभनी अंदर घटक सरखा छे तो जो आ बन्नेनो तफावत लई लईए तो जीरो आ बन्नेनो तफावत लई लईए तो पण जीरो बे स्थान उपर आपणे जीरो गोठवी शकीशुं तो आने एक नोंध तरीके याद राखी लईशुं के ज्यारे कोईपण हारनी अंदर के कोईपण स्तंभनी अंदर बधा ज घटको सरखा तो बे स्थान उपर जीरो गोठवीशुं चलो हवे ए माइनस बी बी माइनस सी सी माइनस ए लावा छे तो ए माटे जो आपणे ध्यान आपीए अहींया धारो के मारे बी माइनस सी गोठववा छे तो ए माटे मारे शुं करवुं पड़े आ बन्नेनो तफावत लेवो पड़े सी माइनस ए उपर ध्यान आपीए तो सी अने ए नो तफावत लेवो छे एटले के त्रीजी अने पहली हार नो तफावत लेवो पड़े बराबर छे तो एने धारो के आपणे संकेत मां लखीए हाल बीजी हार नी अंदर आपणे शुं करीए छीए आर टू माइनस आर थ्री त्रीजी हार नी अंदर आपणे शुं करीए छीए आर थ्री माइनस आर वन एट अ टाइम आपणे बे हारनी अंदर प्रक्रिया करी शकीशुं पछी तमे ए वखते पहली हारनी अंदर आर वन माइनस आर टू नहीं करी शको बराबर छे हारनी अंदर प्रक्रिया करता होइए स्तंभनी अंदर प्रक्रिया करता होइए तो मेक्सिमम बे प्रक्रिया आपणे एक साथे करी शकीशुं चालो तो बाकी बचेला घटक जे छे ए लखीए तो डेल्टा जे छे आपणने मळे छे पहली हारमां आपणे कोई फेरफार नथी करता वन ए ए स्क्वेर एज इट इज अहींया आर टू माइनस आर थ्री वन माइनस वन जीरो बी माइनस सी बी स्क्वेर माइनस सी स्क्वेर त्रीजी हारनी अंदर पहली हार बाद करीए छीए जीरो सी माइनस ए सी स्क्वेर माइनस ए स्क्वेर चलो आना अवयव पाड़िए ए स्क्वेर माइनस बी स्क्वेर स्वरूप छे वन जीरो जीरो ए बी माइनस सी सी माइनस ए ए स्क्वेर अहीं अवयव पड़से बी माइनस सी बी प्लस सी सी माइनस ए सी प्लस ए तो हवे बीजी हारमांथी आपणने कॉमन शुं मळे छे बी माइनस सी आपणे ध्यानथी जोईए तो बी माइनस सी छे जीरो गुण्या बी माइनस सी जीरो ज थवाना छे चालो एज प्रमाणे अहींया सी माइनस ए आपणने कॉमन मळे छे तो बीजी हारमांथी बी माइनस सी कॉमन एटले के बी माइनस सी वडे भागीए छीए त्रीजी हारनी अंदर सी माइनस ए कॉमन तो ध्यान आपीए तो बे पद तो आपणने જોઈતા હતા એ પ્રમાણે ગોઠવાઈ ગયા જરૂરી નથી કે આ જ રીતની પ્રક્રિયા કરવી તમે a માઇનસ b અને b માઇનસ c ગોઠવો બરાબર છે ત્રીજી હારને એઝ ઇટ ઇઝ રાખો તો પણ ચાલે બરાબર છે ચાલો તો કોમન લઈએ તો આપણને શું મળે છે b માઇનસ c c માઇનસ a કોમન બાકી બચેલા પદ લખીએ તો 1 a a સ્ક્વેર 0 b માઇનસ c કોમન લઈ લીધા એટલે 1 બાકી રહેશે b પ્લસ c પછી 0 c માઇનસ a કોમન બાકી રહેશે c પ્લસ a હવે ધ્યાનથી જોઈએ તો b માઇનસ c c માઇનસ a ગોઠવાઈ ગયા નિશ્ચાયકની અંદર પણ ઘણી બધી જગ્યાએ 0 ગોઠવાઈ ગયા હવે મારે ગોઠવવાના બાકી રહ્યા a માઇનસ b તો આનું વિસ્તરણ કરવાથી મને શું મળતું હોવું જોઈએ a માઇનસ b તો હવે આપણે જાણીએ છીએ કે કોઈપણ હાર કે કોઈપણ સ્તંભથી વિસ્તરણ કેવી રીતે થાય અત્યારે 0 ક્યાં વધારે છે પ્રથમ સ્તંભમાં તો હું શું કરું છું
प्रथम स्तंभ थी विस्तरण, चलो तो आपने मळे छे b माइनस c अने c माइनस a तो छे ज, एक गुणाकार नी अंदर आ बन्ने नो गुणाकार करिए तो c प्लस a माइनस आ बन्ने नो गुणाकार माइनस छे એટલે નિશાની બદલાશે, નિશાની બદલીને જ લખી દઈએ, આ બન્ને માટે તો ઝીરો જ મળે છે, લખીએ ન લખીએ એક ટાઈમે કોઈ ફરક પડતો નથી। तो b माइनस c, c माइनस a, एक छे गुणाकार में लखीए न लखीए कहीं फेर नहीं पड़े, c अने माइनस c कैंसल, बाकी शू रहेशे a माइनस b, योग्य क्रम में लखी दीए तो a माइनस b, b माइनस c, c माइनस a, जमणी बाजू जे आवती आजे जोईए छे ए पद आपने मळी गयु, बराबर छे। खूब ज सारो दाखलो अने मैं कीधु ए प्रमाणे आने एक परिणाम तरीके याद राखीशु, खास तो एमसीक्यू जारे सॉल्व करीए छीए त्यारे डाबी बाजू आपणने जे पद आपेलू छे ए देखाय एटले आ विस्तरण आपणने याद आवी जवू जोईए। क्यारेक आ स्वरूप पण जोवा मळे, आनी अंदर जो आर आई टू सी आई प्रक्रिया करी दईए तो पहली हारमां वन वन वन, बीजी हारमां ए बी सी, त्रीजी हारमां ए स्क्वेर बी स्क्वेर सी स्क्वेर, आनु विस्तरण पण ए माइनस बी, b माइनस c, c माइनस a थसे, आने एक नोंध तरीके याद राखी लईशुं, बराबर छे। चलो झड़पथी दाखलाओनी नोंध करी लईए पछी थोड़ाक आगळ बीजा दाखलाओ गणीए। એનાથી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન આઠની અંદર બીજો દાખલો આપેલો છે, ડાબી બાજુ નિશ્ચાયક છે વન વન વન, એ બી સી, એનો ઘન બીનો ઘન સીનો ઘન, સાબિત આપણે કરવાનું છે એ માઇનસ બી, બી માઇનસ સી, સી માઇનસ એ, ગુણાકારની અંદર એ પ્લસ બી પ્લસ સી, આ પણ અગત્યના દાખલાઓમાંથી એક। ચાલો તો ડાબી બાજુથી શરૂ કરીએ, डाबी बाजू आपने आपेला छे वन वन वन, ए बी सी, एनो घन बीनो घन सीनो घन। चलो हवे आपणे हमणां चर्चा करी ए प्रमाणे कोईपण हार के कोईपण स्तंभनी अंदर जो घटक सरखा सरखा देखाय छे तो एवा संजोगोनी अंदर आपणे शुं करीए छीए, कोईपण बे स्थाननी अंदर झीरो गोठवीए छीए। तो हाल धारो के आपणे ए माइनस बी अने बी माइनस सी गोठववा उपर ध्यान आपीए तो a माइनस b गोठववा माटे आ बे स्तंभनो तफावत लेवो पड़शे, b माइनस c गोठववा माटे आ बे स्तंभनो तफावत लेवो पड़शे। तो सौथी पहला पहला स्तंभनी अंदर आपणे शुं करीए छीए c1 माइनस c2, अने बीजा स्तंभनी अंदर शुं करीए छीए c2 माइनस c3। चालो तो बाकी पद कई रीते रहे छे जोईए, अने आपणे कही दईए कि धारो के आ छे डेल्टा, तो 1 माइनस 1 जीरो, ए माइनस बी, एनो घन माइनस बीनो घन। बीजा स्तंभनी अंदर शू करीए छीए, बीजा स्तंभमांथी त्रीजो स्तंभ बाद करीए छीए 1 माइनस 1 जीरो, बी माइनस सी, बीनो घन माइनस सीनो घन, त्रीजा स्तंभने आपणे अड्या नथी। હવે આપણને ખબર છે એનો ઘન માઇનસ બીનો ઘન છે એના અવયવ શું થશે, એ માઇનસ બી, બીજા કૌંસમાં એ સ્ક્વેર પ્લસ એ બી પ્લસ બી સ્ક્વેર, એ સૂત્રનો ઉપયોગ કરી આ બંને જગ્યાએ અવયવ પાડી દઈએ તો પહેલા સ્તંભમાંથી એ માઇનસ બી, બીજા સ્તંભમાંથી બી માઇનસ સી આપણે સામાન્ય લઈ શકીશું। ચાલો તો અવયવ પાડીને લખીએ તો ઝીરો એ માઇનસ બી, ત્રીજા ત્રીજી હારમાં લખીએ તો a માઇનસ b ગુણાકારમાં a સ્ક્વેર પ્લસ a b પ્લસ b સ્ક્વેર, અહીંયા 0 b માઇનસ c, ત્રીજા સ્તંભ આ ત્રીજી હારમાં લખીએ તો b માઇનસ c, b સ્ક્વેર પ્લસ b c પ્લસ c સ્ક્વેર, અને છેલ્લે 1 c c ક્યુબ। ચાલો તો હવે આપણને પહેલા સ્તંભમાંથી
a माइनस b कॉमन मळे छे तो एना माटे संकेत હવે આપણને ખબર છે બીજા સ્તંભમાંથી આપણને b માઈનસ c જે છે એ કોમન મળે છે ચાલો તો એને આપણે લખી દઈએ આગળ ગુણાકારમાં a માઈનસ b ગુણાકારની અંદર b માઈનસ c બાકી જે ઘટક રહ્યા 0 0 1 અહીંયા 1 1 c પછી a માઈનસ b કોમન લઈ લીધેલા છે એટલે a સ્ક્વેર પ્લસ ab પ્લસ b સ્ક્વેર અહીંયા b માઈનસ c કોમન લઈ લીધા છે એટલે b સ્ક્વેર પ્લસ bc પ્લસ c સ્ક્વેર છેલ્લે બાકી રહેશે c નો ઘન હવે જો અહીંયા ધ્યાન આપીએ તો નહીં તો હવે વિસ્તરણ કરી દઈએ બરાબર છે વધારે 0 સેટ કરવાનો પણ કોઈ અર્થ નથી પહેલી હારમાં બે જગ્યાએ 0 ગોઠવાઈ ગયા છે તો પહેલી હારથી વિસ્તરણ કરી દઈએ જે વિસ્તરણ છે હવે a-b અને b-c ગોઠવાઈ ગયા એટલે હવે વિસ્તરણ c-a / a + b + c આ રીતનું મળે છે એવું આપણે દર્શાવવું પડશે ચાલો તો પ્રથમ હારથી વિસ્તરણ કરી દઈએ તો સૌથી પહેલા તો a-b b-c જે ગુણાકારમાં હતા એ તો એઝ ઇટ ઇઝ રહેવાના જ છે બાકી બચેલા ઘટકો વિશે જો ચર્ચા કરીએ એક ગુણાકારની અંદર એક છે લખો ન લખો કંઈ ફરક પડવાનો નથી પણ ચાલો લખી દઈએ આ બંનેનો ગુણાકાર એક ગુણાકારની અંદર b સ્ક્વેર પ્લસ bc પ્લસ c સ્ક્વેર એટલે એક સાથે ગુણાકાર એ જ પદ પાછું મળવાનું માઈનસ આ બંનેનો ગુણાકાર કરીએ તો a સ્ક્વેર પ્લસ ab પ્લસ b સ્ક્વેર પેલા બંને તો 0 થઈ જવાના છે લખીએ ન લખીએ કંઈ ફરક પડવાનો નથી ચાલો તો વિસ્તરણ કરીએ હવે a-b b-c અહીંયા કૌંસ છૂટા પાડી દઈએ તો b સ્ક્વેર પ્લસ bc પ્લસ c સ્ક્વેર માઈનસ a સ્ક્વેર માઈનસ ab માઈનસ b સ્ક્વેર 0 લખવાની જરૂર નથી ચાલો તો a-b b-c હવે અહીંયા ધ્યાન આપીએ તો પ્લસ b સ્ક્વેર માઈનસ b સ્ક્વેર કેન્સલ બાકી બચેલા પદ જે છે એમાં મારે ગોઠવવાનું છે શું c-a તો c-a સામાન્ય મળે એ રીતે ગોઠવીએ તો જો અહીંયા ધ્યાન આપીએ c સ્ક્વેર માઈનસ a સ્ક્વેર એના અવયવ પાડીએ તો c-a ગોઠવી શકાશે તો સૌથી પહેલા લખી દઈએ છીએ c સ્ક્વેર માઈનસ a સ્ક્વેર બાકી બચ્યા કયા પદ પ્લસ bc માઈનસ ab ચાલો તો a-b b-c પહેલા પદના અવયવ પાડી દઈએ તો c-a c + a આ બંનેમાંથી કોમન શું મળશે પ્લસ b બાકી રહેશે c-a c-a હવે બંનેની અંદર છે કોમન લઈ શકાશે બાકી શું રહેશે અહીંયાથી c + a અહીંયાથી b જોઈએ છે યોગ્ય ક્રમમાં લખી દઈએ તો a-b b - c c - a a + b + c જમણી બાજુ જે પદ જોઈતું તું એ ગોઠવાઈ ગયું ચાલો એનાથી આગળ વધીએ નવમો દાખલો હાલ પૂરતો મેં બાકી રાખ્યો છે સેલા બે દાખલાઓ ગણીએ પ્રશ્ન 10 ની અંદર પહેલા દાખલાની અંદર આપણને આપેલું છે x + 4 2x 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 x + 4 2x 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 x + 4 હવે આપણે કાલે ચર્ચા કરેલી હતી એ પ્રમાણે ઘટકોને જરા ધ્યાનથી જોઈએ તો પહેલી હારમાં જે ઘટક છે એ જ બીજી હારમાં છે એ જ ત્રીજી હારમાં છે માત્ર સ્થાનની અંદર ફેરફાર છે તો આવા સંજોગોની અંદર શું કરીએ છીએ આપણે બધાને એક હારમાં ભેગા કરીએ અથવા એક સ્તંભની અંદર ભેગા કરીએ બરાબર છે તો ડાબી બાજુ લખતો નથી સીધો પ્રશ્ન શરૂ કરી દઉં છું કે પહેલી હારની અંદર આપણે r1 + r2 + r3 લખી દઈએ ત્રણેય હારના ઘટકોનો સરવાળો ચાલો તો ડાબી બાજુ આપણને શું મળે છે આ ત્રણેય ત્રણનો સરવાળો કરીએ તો x + 2x 3x + 2x એટલે કે 5x +
चार जे छे एज इट इज घटक तो बद्दा एना एज छे मात्र स्थान मां फेरफार छे अहीं पण सरवाळो केटलो 5x plus 4 જેટલો અહીંયા પણ સરવાળો કેટલો 5x plus 4 જેટલો આને પણ એક નોંધ તરીકે યાદ રાખી લઈશું કે કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભની જ્યારે આપણે વાત કરીએ છીએ ઘટકો એના એજ છે માત્ર સ્થાનમાં ફેરફાર છે તો સૌથી પહેલું સ્ટેપ બધાને કોઈ એક હારમાં ભેગા કરો અથવા બધાને કોઈ એક સ્તંભમાં ભેગા કરો ચાલો બીજી ત્રીજી હારને તો આપણે અડતા જ નથી 2x x plus 4 2x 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 x plus 4 હવે આપણે જોઈએ તો પહેલી હારની અંદર 5x વત્તા 4 ઘટક સરખા સરખા કોઈ પણ હારની અંદર કોઈ પણ સ્તંભની અંદર ઘટક સરખા આવે છે તો એવા સંજોગોની અંદર આપણે શું કરીએ છીએ બે સ્થાન ઉપર 0 ગોઠવીએ છીએ તો અહીંયા પણ એ જ પ્રોસેસ કરીએ બરાબર છે ધારો કે આપણે પહેલા સ્તંભને અહીંયા બંને જગ્યાએ બાદ કરી દઈએ એટલે કે બીજા સ્તંભની અંદર C2 - C1 અને ત્રીજા સ્તંભની અંદર C3 - C1 પહેલા સ્તંભને અડતા નથી તો 5x વત્તા 4 2x 2x એઝ ઇટ ઇઝ આ બંનેનો તફાવત લઈએ છીએ એટલે 0 x plus 4 છે એમાંથી 2x બાદ કરીએ છીએ એટલે બાકી રહેશે 4 x minus 2x એટલે શું થઈ જશે minus x 2x માંથી 2x બાદ કરી દઈએ તો 0 અહીંયા જો બાદબાકી કરીએ 5x વત્તા 4 માંથી 5x વત્તા 4 બાદ કરી દઈએ એટલે 0 2x છે એમાંથી 2x બાદ કરી દઈએ તો 0 x વત્તા 4 છે એમાંથી 2x બાદ કરીએ 4 એમના એમ જ x માઇનસ 2x થઈ જશે માઇનસ x ચાલો તો વિસ્તરણ કરી દઈએ હવે બે જગ્યાએ 0 ગોઠવાઈ ગયા તો પ્રથમ હારથી વિસ્તરણ કરી દઈએ તો આપણને મળે છે 5x વત્તા 4 એની સાથે ગુણાકારમાં લખીએ તો આ બંનેનો ગુણાકાર એટલે 4 માઇનસ x ઇન્ટુ 4 માઇનસ x એટલે કે 4 માઇનસ x નો વર્ગ માઇનસ 0 અહીંયા તો બંને જગ્યાએ 0 છે લખીએ ન લખીએ કંઈ ફરક પડશે નહીં તો અહીંયા બાકી રહે છે 5x વત્તા 4 ગુણાકારમાં 4 માઇનસ x નો વર્ગ હવે વર્ગ છે એટલે કદાચ આવું પણ પૂછી શકે કદાચ એવું પણ બને કે તમે કોઈ અન્ય પ્રક્રિયા કરતા હોવ તો x માઇનસ 4 નો વર્ગ ગોઠવાય આ બંને સરખા જ છે 5 નો વર્ગ કરીએ કે માઇનસ 5 નો વર્ગ કરીએ કંઈ ફરક પડવાનો નથી બરાબર છે તો આ સ્વરૂપની જગ્યાએ ક્યારેક આ સ્વરૂપ આવી શકે એમાં કંઈ ખોટું નથી બંને ખાલી દેખાય છે જુદા આપણને ખબર છે કે બંને એક જ છે એનાથી આગળ વધીએ 10માની અંદર બીજો દાખલો ઘટક આપેલા છે y plus k y y y y plus k y y y y plus k તો ફરી પાછી આપણને ટ્યુબલાઇટ થવી જોઈએ કે ભાઈ ઘટક તો એના એ જ છે માત્ર સ્થાનની અંદર ફેરફાર છે તો આવા સંજોગોની અંદર સૌથી પહેલા સ્ટેપમાં આપણે શું કરીએ છીએ બધાને કોઈ એક જગ્યાએ ભેગા કરી દઈએ તો પહેલી હારની અંદર આપણે r1 plus r2 plus r3 કરીને લખી દઈએ તો ડાબી બાજુ જે પદ છે એ શું મળે આ ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો 3y plus k ઘટક તો એના એ જ સ્થાનનો જ ફેરફાર છે સરવાળામાં બધી જ જગ્યાએ 3y plus k જ ગોઠવાશે ચાલો બીજી અને ત્રીજી હારને આપણે હાલ પૂરતા અડતા નથી ત્રીજી હારમાં y y y plus k એઝ ઇટ ઇઝ ચાલો આગળ જે પ્રમાણે પ્રક્રિયા કરેલી હતી એ જ પ્રમાણે કોઈ પણ બે જગ્યાએ 0 ગોઠવી દઈએ ટ્યુબલાઇટ થાય આપણને કે પહેલી હારમાં ઘટક સરખા એટલે બે જગ્યાએ 0 ગોઠવવા પડે તો બીજા સ્તંભમાં C2 માઇનસ C1 એટલે કે આ બંનેનો તફાવત લઈને લખી દઈએ અને ત્રીજા સ્તંભની અંદર C3 માઇનસ C1 કરી દઈએ કોઈ પણ બે સ્તંભનો તફાવત લઈ શકાશે એનાથી કોઈ ફરક પડશે નહીં ચાલો તો બાકી શું રહેશે પહેલા સ્તંભને અડતા નથી એટલે કે 3y plus k y અને y as it is
આ બંનેનો તફાવત 0 y + k માંથી y બાદ કરી દઈએ એટલે બાકી રહેશે k y માંથી y બાદ કરી દઈએ તો 0 3y + k માંથી 3y + k બાદ થાય એટલે 0 y માંથી y બાદ કરીએ એટલે 0 y + k માંથી y બાદ કરીએ એટલે બાકી રહેશે k તો ધ્યાન આપીએ તો ઘણી બધી જગ્યાએ 0 ગોઠવાઈ ગયા તો હવે વિસ્તરણ કરી શકાય તમે પહેલી હારથી વિસ્તરણ કરો બીજા સ્તંભથી વિસ્તરણ કરો કે ત્રીજા સ્તંભથી વિસ્તરણ કરો કોઈ ફરક પડતો નથી ચાલો તો હું હાલ પ્રથમ હારથી વિસ્તરણ કરું છું ચાલો તો બાકી રહેશે 3y + k એની સાથે ગુણાકારમાં k² - 0 બાકીના બધા તો 0 જ છે તો અહીંયા બાકી રહ્યા 3y + k ગુણાકારની અંદર k² આ જ પદ આપણે લાવવાનું છે k² * 3y + k જમણી બાજુ જે પદ લાવવાનું હતું એ મળી ગયું આજે જે કંઈ પણ દાખલાઓ ગણ્યા છે એની જરા પૂરતી વ્યવસ્થિત પ્રેક્ટિસ કરજો યોગ્ય રીતે સમજજો બરાબર છે આજે જે રીતના દાખલાઓ ગણ્યા છે રીતના થોડાક દાખલાઓ તમને હોમવર્કમાં આપું છું જે તમારી સ્ક્રીન ઉપર તમને દેખાશે સાથે સાથે આ દાખલાઓની નોંધ કરી લઈએ